हेलो फ्रेंड्स, गुड मॉर्निंग। आई सेल्फ गोविंद प्रजापति। आज आप मेन्युफेक्चरिंग प्रोसेस की अंदर चैप्टर नंबर 2 मेटल कटिंग लेथ विषे डिस्कस करीशुं। तो प्रीवियस लेक्चर की अंदर आप मित्रों लेथ एक्सेसरीज विषे डिस्कस कर दीधुं कि भाई लेथ मशीन की अंदर जयरे तमे कोईपण प्रकारनी मशीनिंग प्रोसेस करो छो तो ए दरमियान जे अलग अलग लेथ ने जे एक्सेसरीज जे पोते मशीनिंग प्रोसेस में हेल्पफुल थशे तो एनी मदद थी आपणे पर्टिक्युलर फिनिश प्रोडक्ट बनावी शकीए छीए। हवे मित्रों, आजनो टॉपिक छे आपणो ऑपरेशन ऑन लेथ, अथवा तो जे मशीनिंग ऑपरेशन छे लेथ मशीननी अंदर, के जेना द्वारा आपणे पर्टिक्युलर साइज अने शेपनी अंदर फिनिश प्रोडक्ट बनावी शकीए छीए। तो एवा एक नंबर ऑफ ऑपरेशन अहीं इंडिकेट कर्या छे। अहीं जो मित्रों टर्निंग, फेसिंग, नर्लिंग, ग्रोविंग, चेम्फरिंग, ड्रिलिंग, बोरिंग अने पार्टिंग जेवा ऑपरेशन की मदद थी आपणे पर्टिक्युलर वर्कपीस नी अंदर आ वर्कपीस माथी आपणे पर्टिक्युलर फिनिश प्रोडक्ट बनावी शकीए छीए। हवे आपणे आनी एटले के जे लेथना ऑपरेशन छे एनी आपणे डिटेल में वन बाय वन विषे डिस्कस करीशुं। मित्रों पहलू ऑपरेशन छे मित्रों टर्निंग। टर्निंग ऑपरेशन एक एवं ऑपरेशन है, एक प्रकारनू कही शकीए तो मित्रों जनरल ऑपरेशन है लेथ मशीननू, के जेनी अंदर आपणे मैं तमने वात करी हती प्रमाणे के तमे जे वर्कपीस पर थी आ पोते वर्कपीस छे तो ए वर्कपीस पर थी जो तमे एक्सेस मटेरियल अथवा तो वधारानू मटेरियल ने रिमूव करी इन द फॉर्म ऑफ चीप, चीपना फॉर्म में जे वधारानू एक्सेस मटेरियल छे एने तमे रिमूव करी फाइनली जो फिनिश प्रोडक्ट बनाओ तो ए ऑपरेशन ने क्यों ऑपरेशन कहवाय मित्रों? टर्निंग ऑपरेशन्स कहवाय। हवे तमने ए बी खबर हशे मित्रों के लेथ मशीननी अंदर मित्रण मेन प्रोसेस पेरामीटर छे जेनी आपणे ब्रीफली डिस्कस करेलुं छे मित्रों, एटले के कटिंग स्पीड, फीड अने डेप्थ ऑफ कट, जेना विषे आपणे डीपमां चर्चा करेली छे ऑलरेडी मित्रों। तो ख्याल आव्यो मित्रों तमने? तो अहींया जो मित्रों तमने देखाशे टर्निंग ऑपरेशन ज्यारे तमे करो छो त्यारे तमने फाइनली अहीं जो मशीन सर्फेस देखाशे। मशीन सर्फेस नो मतलब ए छे के तमे ओरिजिनल जे वर्कपीस छे अथवा तो तमारा जोड़े जे रॉ मटेरियल छे तो ए रॉ मटेरियल परथी तमे जे वधारानुं एटले के एक्सेस मटेरियल ने ज्यारे रिमूव करशो एटले फाइनली तमने मशीन सर्फेस मळशे। तो ए जे ऑपरेशन छे एने कहेवाय टर्निंग ऑपरेशन्स। बीजी तमने एक इम्पोर्टंट वात करूँ तो मित्रों के जे टर्निंग ऑपरेशन छे ए टर्निंग ऑपरेशन्स नी अंदर एक इम्पोर्टंट वस्तु समझवानी छे मित्रों, अ डेप्थ ऑफ कट ऑफ 1 mm विल रिड्यूस डायमीटर बाय 2 mm। टर्निंग ऑपरेशन जनरली केवा वर्कपीस माटे थाय छे मित्रों? तो राउंड शेपनी अंदर एटले के राउंड बार वर्कपीस तमारो जो राउंड बार होय तो एवा केसनी अंदर जो तमे डेप्थ ऑफ कट 1 mm सेट करी होय एटले के तमे जो कटिंग टूल द्वारा 1 mm नुं तमे मटेरियल रिमूव करो तो एवा केसनी अंदर जे तमारो जे डायमीटर छे ए पोते केटला 2 mm कट थशे, 2 mm कट थशे। तो आ वस्तु मित्रों आ खास ध्यान राखजो कि जे डेप्थ ऑफ कट ऑफ 1 mm विल रिड्यूस डायमीटर बाय 2 mm। एवं केम बने छे? तो वर्कपीस जे तमारो छे ए वर्कपीस पोते पोते केवुं छे राउंड शेपमां छे तो राउंड शेपमां होवाना कारणे तमे 1 mm नो कट मारशो एटले तमारो जे डायमीटर वर्कपीसनो रिड्यूस थशे पोते केटलो थशे 2 mm जेटलो थशे। ख्याल आई गयो मित्रों? तो आ ऑपरेशन ने कहेवाय मित्रों टर्निंग ऑपरेशन्स। एना पछीनुं सेकंड लेथनुं ऑपरेशन छे मित्रों फेसिंग। फेसिंग ऑपरेशन जनरली शेना माटे यूज थाय छे मित्रों? के ज्यारे तमे कोईपण वर्कपीसमांथी तमे ज्यारे फिनिश प्रोडक्ट बनावो छो त्यारे फिनिश प्रोडक्ट बनाव्या पछी सरफेसને ફ્લેટ કરવા માટે સરફેસને કેવી મિત્રો ફ્લેટ એટલે કે ડિઝાયર શેપ અને સાઈઝમાં કન્વર્ટ કરવા માટે ફેસિંગ ઓપરેશનની જરૂર પડે છે। ફેસિંગ ઓપરેશન જનરલી ક્યાં થાય છે મિત્રો? તો વર્કપીસની જે બે સાઈડો છે, બે બાજુની બે સાઈડ છે એટલે કે રાઈટ અને લેફ્ટ સાઈડની જે બે સાઈડ હોય છે તો એ બંને સાઈડ ઉપર શું કરવામાં આવે છે મિત્રો? વિથ ધ હેલ્પ ઓફ ટૂલ દ્વારા એને ફેસ કરવામાં આવે છે। જ્યારે તમે ફેસિંગ ઓપરેશન કરતા હોય ત્યારે ટૂલની પોઝિશન કેવી હોય છે મિત્રો? ઇન્ક્લાઇન્ડ રાખવામાં આવે છે। ખ્યાલ આવ્યો મિત્રો? તમને ઓર્થોગોનલ કટિંગ અને ઓબ્લિક કટિંગ વિશે મેં સમજાવી હતું। તો ઓર્થોગોનલ કટિંગની અંદર શું હોય છે મિત્રો? કે જનરલી વર્કપીસ અને જે કટિંગ ટૂલ છે બંને વચ્ચેનો એંગલ કેટલો હોય છે મિત્રો? 90 એંગલ હોય છે। આ રીતે મેં તમને
समझावानो प्रयत्न करेलो छे। तो एवा केसनी अंदर जे एंगल बनशे केवो बनशे 90 बनशे। ज्यारे ओब्लिक कटिंग नी अंदर एंगल केवो होय छे मित्रो, इंक्लाइड होय छे, एटले के 90 एंगले एक्झेक्ट होतो नथी। तो फेसिंगमां पण एवुं छे कि ज्यारे तमे फेसिंग ऑपरेशन करता होय तो एवा केसनी अंदर तमारे टूलने शुं राखवुं पड़े मित्रो, अमुक एंगल उपर राखवुं पड़े, जेनाथी जे सरफेस छे पोते શું થઈ શકે, ફ્લેટ બની શકે અને તમે જે એની જે સરફેસ છે એને તમે સ્મૂથ બનાવી શકો છો। ખ્યાલ આવ્યું મિત્રો? તો આ પ્રકારનું જે ઓપરેશન છે એને કહેવાય ફેસિંગ ઓપરેશન્સ। એના પછીનું નંબર 3 નર્લિંગ ઓપરેશન્સ। પહેલાં હું તમને આની એપ્લિકેશન કરી દઉં મિત્રો કે નર્લિંગ ઓપરેશન એટલા માટે કરવામાં આવે છે કે તમે કોઈપણ વર્કપીસ ઉપર નર્લિંગ એટલા માટે કરો છો કે નર્લિંગ એટલે મતલબ શું કે જુઓ મિત્રો, અહીંયા તમને એના ઉપર જે શેપ દેખાશે ડાયમંડ શેપ દેખાશે। કેવો મિત્રો? ડાયમંડ શેપ, એટલે કે ક્રોસ શેપ દેખાશે। ડાયમંડ શેપ એટલે કે તમારે જે સરફેસ છે વર્કપીસની, એ વર્કપીસની સરફેસને કેવી બનાવવા માટે, રફ બનાવવા માટે। રફ એટલા માટે કે તમારે જે સ્લીપરી ના થઈ જાય એ વર્કપીસને તમે હોલ્ડ કરો, તો એવા કેસની અંદર સ્લીપરી એટલે કે લપસી ના જાય, એમાં એ હેતુથી નર્લિંગ ઓપરેશન્સ પર્ટિક્યુલર કરવામાં આવે છે। નર્લિંગ ઓપરેશન કરવા માટે નર્લિંગ ટૂલનો ઉપયોગ થાય છે। નર્લિંગ ટૂલ પણ જનરલી કેવા શેપમાં હોય છે? ડાયમંડ ટૂલમાં હોય છે। જેવો શેપ નર્લિંગ ટૂલનો હોય એવો જ શેપ કોનો બનશે મિત્રો? વર્કપીસ ઉપર એવો શેપ બનશે, જેનાથી વર્કપીસ પોતે સ્લીપરી થશે નહીં। અને પર્ટિક્યુલર તમે એનો ઉપયોગ વધારે જો થતો હોય તો લીવરની અંદર, પર્ટિક્યુલર કોઈ મશીનની અંદર કોઈ લીવર હોય તો એ લીવરને તમારે ઓપરેટ કરવાનું હોય, તો એવા કેસની અંદર નર્લિંગ ટૂલ દ્વારા તમે જે વર્કપીસ ઉપર નર્લિંગ ઓપરેશન કર્યું હોય છે તો એ લીવરનો ઉપયોગ તમે કરી શકો છો। જો મિત્રો, નર્લિંગ ઇઝ ધ મેટલ ફોર્મિંગ ઓપરેશન્સ, ઇટ ઇઝ ધ, અને બીજી વસ્તુ તમને ઇમ્પોર્ટન્ટ કહું મિત્રો કે નર્લિંગ ઓપરેશન એ પોતે કેવું છે? જો છેલ્લો ટોપિક છે MRR 0 બરાબર ઇઝ ઇક્વલ ટુ 0 બરાબર, ઇક્વલ ટુના નજીક કહેવાય, કારણ કે MRR મીન્સ મટીરિયલ રિમૂવલ રેટ બરાબર। મટીરિયલ રિમૂવલ રેટ એટલે વર્કપીસ પરથી જે મટીરિયલ રિમૂવ થાય છે એનો જે રેટ છે એને કહેવાય મટીરિયલ રિમૂવલ રેટ। મટીરિયલ રિમૂવલ રેટ એ પોતે શું છે? તો મટીરિયલ રિમૂવલ રેટ ઇઝ ઇક્વલ ટુ ધ વોલ્યુમ ઓફ મટીરિયલ રિમૂવ બાય ટાઈમ ઓફ મશીનિંગ, એટલે કે મટીરિયલ જે વર્કપીસ પરથી રિમૂવ થાય છે એ મટીરિયલને રિમૂવ થવા માટે જેટલો સમય લાગે છે એ દરમિયાન જેટલું મટીરિયલ રિમૂવ થાય છે એને કહેવાય મટીરિયલ રિમૂવલ રેટ। મટીરિયલ રિમૂવલ રેટને ક્યુબિક સેન્ટીમીટર એટલે કે સેન્ટીમીટર ક્યુબ પર મિનિટ યુનિટ દ્વારા એને ઇન્ડિકેટ કરી શકાય છે। બીજી ઇમ્પોર્ટન્ટ વસ્તુ કે MRR 0 એટલા માટે છે કે નર્લિંગ ટૂલ દ્વારા તમે ખાલી શું કરો છો એના ઉપર ડાયમંડ શેપમાં એને કન્વર્ટ કરો છો, તો ડાયમંડ શેપમાં કન્વર્ટ કરો છો તો એનાથી કોઈપણ પ્રકારનું જે એક્સેસ મટીરિયલ છે એ પોતે ચિપના ફોર્મમાં રિમૂવ થતું નથી, એટલા માટે નર્લિંગ ઓપરેશનનો અંદર જે મટીરિયલ રિમૂવલ રેટ હોય છે કેવો હોય છે? ઇઝ ઇક્વલ ટુ 0 એપ્રોક્સિમેટલી બરાબર। જો બીજું, ઇટ ઇઝ ધ પ્રોસેસ ઓફ એમ્બોસિંગ અ ડાયમંડ શેપ પેટર્ન ઓન ધી સર્વિસ ઓફ ધી વર્કપીસ, નર્લિંગ ટૂલ કન્ઝિસ્ટ ટુ હાર્ડનેસ સ્ટીલ રોલર વિથ સેરેશન્સ ઇન્કલાઇન એટ ધ 45 ટુ ધી હોરિઝોન્ટલ। એના પર જે શેપ હોય છે એ શેપ જનરલી જે બનાવવામાં આવે છે એ મિત્રો કેવું હોય છે? જનરલી જો એને એંગલ તમે જે ક્રિએટ કરો છો એ એંગલ જનરલી કેટલો હોય છે મિત્રો? 45 એંગલે એને શું કરવામાં આવે છે? એનું જે નર્લિંગ ટૂલ છે એના જે સેરેશન છે એટલે કાપા કહેવાય બીજા શબ્દોમાં, તો 45 એંગલે એને કાપા રાખવામાં આવે છે। એટલા માટે શું થઈ શકે, જે સરફેસ તમે જે વર્કપીસ પર બનાવશો એ પોતે રફલી બની શકે છે। ખ્યાલ આવી ગયું મિત્રો? તો આ પ્રકારનું જે ઓપરેશન છે એને કહેવાય નર્લિંગ। મેં તમને ઇમ્પોર્ટન્ટ વાત કરી હતી બીજી કે ધ પર્પઝ ઓફ નર્લિંગ ઇઝ ટુ પ્રોવાઈડ એન ઇફેક્ટિવ ગ્રીપિંગ સરફેસ ઓન ધી વર્ક ઇઝ ટુ પ્રિવેન્ટ ઇટ્સ ફ્રોમ સ્લીપિંગ। ખ્યાલ આવી ગયું મિત્રો? ઓકે, એના પછીનું નેક્સ્ટ ઓપરેશન છે મિત્રો ગ્રુવિંગ ઓપરેશન્સ। ગ્રુવિંગ ઓપરેશન્સ એટલે ગ્રુવ એટલે ખાંચો। તમારે કોઈપણ પર્ટિક્યુલર વર્કપીસની અંદર, તમારે કોઈ એવા શેપની અંદર વર્કપીસ જોતો હોય કે જ્યાં અગર ગ્રુવની જરૂર હોય તો એવા કેસની અંદર ગ્રુવિંગ, અલગ અલગ પ્રકારના ગ્રુવિંગ ટૂલનો ઉપયોગ કરી તમે શું કરી શકો છો? ગ્રુવ પાડી શકો છો। અહીંયા જુઓ મિત્રો, તમને એ ફોર્મ ટૂલ આપ્યું છે। ફોર્મ ટૂલ એટલે કે અલગ અલગ શેપના જે ટૂલ હોય છે કે જેના દ્વારા તમે અલગ અલગ શેપના ગ્રુવ પાડી પર્ટિક્યુલર ફિનિશ પ્રોડક્ટ બનાવી શકો છો। અહીંયા જુઓ મિત્રો, આ પ્રકારનો રાઉન્ડ કર્વ શેપ છે,
અહીંયા જે શેપ પડશે એ પોતે કેવું છે, રાઉન્ડ રાઉન્ડ કર્વ સરફેસનું શેપ પડશે, જ્યારે અહીંયા પર્ટિક્યુલર કેવો ફ્લેટ શેપ પડશે. બરાબર, એટલે કે ગ્રુવિંગ ઓપરેશન દ્વારા તમે શું કરી શકો, પર્ટિક્યુલર શેપમાં તમારે જે રિક્વાયરમેન્ટ શેપ હોય તો રિક્વાયરમેન્ટ શેપના શેપમાં તમે ગ્રુવ પાડી પર્ટિક્યુલર ફિનિશ પ્રોડક્ટ બનાવી શકો છો. તો એ ઓપરેશનને કહેવાય ગ્રુવિંગ ઓપરેશન્સ. એના પછીનું નેક્સ્ટ ઓપરેશન છે મિત્રો પાર્ટિંગ ઓપરેશન્સ. પાર્ટિંગ ઓપરેશન્સ એ પણ એના માટે જ છે મિત્રો. પાર્ટિંગ ઓપરેશનનું તમને એક બેસ્ટ એક્ઝામ્પલ આપો તો મિત્રો, જે પિસ્ટન આવે છે તો એ પિસ્ટનના ઉપર જે ગ્રુવ આવે છે મિત્રો, તમે જે જોયેલું હોય પિસ્ટન આઈસી એન્જિન ઇન્ટરનલ કમ્બશન એન્જિનની અંદર જે પિસ્ટન આવે છે, તો એ પિસ્ટન જે છે તો એ પિસ્ટનની અંદર જે ગ્રુવ આવે છે આ પ્રકારે જે પિસ્ટનની અંદર ગ્રુવ આવે છે તો એ ગ્રુવ પાડવા માટે જનરલી પાર્ટિંગ ઓપરેશનનો ઉપયોગ કરવામાં આવે છે. પાર્ટિંગ ઓપરેશન એટલે કે તમારે કોઈ પર્ટિક્યુલર વર્કપીસ ઉપર નેરો શેપ એટલે કે નેરો સાઇઝની અંદર તમારે કોઈ શેપ આપવો હોય તો એવા કેસની અંદર તમે પાર્ટિંગ ઓપરેશનનો ઉપયોગ કરી શકો છો. પાર્ટિંગ ઇઝ ધ ઓપરેશન ઓફ કટિંગ ઓફ વર્ક પીસ આફ્ટર ઇટ હેઝ બીન મશીન ટુ ધી ડિઝાયર શેપ એન્ડ સાઇઝ. ધ પ્રોસેસ ઇન્વોલ્વ ધ રોટેટિંગ ધ વર્ક પીસ ઓન અ ચક ઓર ફેસ પ્લેટ એટ હાફ ધ સ્પીડ દેટ ધ ટર્નિંગ એન્ડ ફીડિંગ બાય ધ નેરો પાર્ટિંગ ટૂલ. એના માટે શું થાય છે મિત્રો, નેરો પાર્ટિંગ ટૂલનો ઉપયોગ કરવામાં આવે છે. તો એ નેરો પાર્ટિંગ ટૂલ દ્વારા તમે એ પ્રમાણે પાર્ટિંગ ઓપરેશન દ્વારા પર્ટિક્યુલર શેપમાં કન્વર્ટ કરી શકો છો. પાર્ટિંગ ઓપરેશનની અંદર જનરલી જે એંગલ હોય છે મિત્રો, એ એંગલ કેવો હોય, જનરલી પરપેન્ડિક્યુલર હોય છે. એટલે કે પાર્ટિંગ ટૂલ અને વર્કપીસ વચ્ચેનો એંગલ કેવો હોય છે, જનરલી પરપેન્ડિક્યુલર હોય છે. જો મિત્રો અહીંયા તમને ઇન્ડિકેટ કર્યું છે પાર્ટિંગ ઓપરેશન્સ. ઓકે, નેક્સ્ટ ચેમ્ફરિંગ. ચેમ્ફરિંગ ઓપરેશન્સ એક ઇમ્પોર્ટન્ટ ઓપરેશન છે લેથની અંદર. ચેમ્ફરિંગ ઓપરેશન્સ એટલે જ્યારે તમે કોઈ પણ પ્રકારની ફિનિશ પ્રોડક્ટ બનાવો તો ફિનિશ પ્રોડક્ટ બનાવ્યા પછી શું હોય છે, જનરલી જ્યારે તમે કોઈ પણ વર્કપીસ ઉપર જ્યારે કોઈ ટર્નિંગ ઓપરેશન કરો છો તો એવા કેસની અંદર તમે જ્યારે ફિનિશ પ્રોડક્ટમાં કન્વર્ટ કરો છો તો આ પ્રકારે કોઈ પર્ટિક્યુલર વર્કપીસમાંથી ફિનિશ પ્રોડક્ટ બનશે. પરંતુ જો તમે ફિનિશ પ્રોડક્ટ બનાવ્યા પછી ચેમ્ફરિંગ ઓપરેશન ના કરો તો એવા કેસની અંદર જે વર્કપીસની જે બંને બાજુની જે એન્ડ સરફેસ છે તો એ એન્ડ સરફેસ કેવી બને મિત્રો, શાર્પ બને. શાર્પ એટલે કેવી મિત્રો, તમને હઝાર્ડસ એટલે કે વાગવાના ચાન્સીસ વધી જાય છે, તમને વાગે, કારણ કે પોતે શું હોય છે, મેટલ હોય છે. તો એવા કેસની અંદર જે આ જે પોતે જે આપણે બીજા શબ્દોમાં ધાર કહીએ છીએ તો એ પોતે શાર્પ બને તો એવા કેસમાં એ વાગવાના ચાન્સીસ એટલે કે તમને હઝાર્ડ કરવાના ચાન્સીસ વધી જાય છે. તો એવા કેસની અંદર ચેમ્ફરિંગ ટૂલ દ્વારા તમે એને શું કરો છો મિત્રો, ચેમ્ફર કરો છો. ચેમ્ફર કરો છો એટલે કે તમે અમુક એંગલે મેક સમ એંગલ, બરાબર, અમુક એંગલ રાખી તમે એને શું કરો છો મિત્રો, ચેમ્ફર કરો છો. તો એવા કેસની અંદર જો તમે ચેમ્ફરિંગ ઓપરેશન કરો તો તમને એ જે વર્કપીસ પોતે ફિનિશ પ્રોડક્ટ બનશે તો એ તમને કોઈપણ પ્રકારનું હઝાર્ડસ કરશે નહીં. બરાબર, ચેમ્ફરિંગ ઇઝ ધ ઓપરેશન ઓફ ધ બિવેલિંગ ધ એક્સ્ટ્રીમ એન્ડ ઓફ વર્કપીસ. વર્કપીસના એન્ડનો એટલે કે જે અંતનો જે છેડો છે ત્યાં આગળ ચેમ્ફરિંગ ઓપરેશન કરવામાં આવે છે. બાય ધીસ ઓપરેશન શાર્પનેસ ઓફ ધ એન્ડ ઇઝ એન્ડ ધ બર્સ આર રિમૂવડ એન્ડ ગિવ્સ બેટર લુક્સ. એટલે કે બર્સ એટલે કે વધારાની ચીપ. જ્યારે તમે ઓપરેશન્સ કરો છો ચેમ્ફરિંગ ત્યારે શું થાય છે કે આફ્ટર ટર્નિંગ ઓપરેશન્સ અહીંયા ત્યાં જે એન્ડનો છેડો હોય છે ત્યાં આગળ શું રહી ગયું હોય, બર રહી ગયા હોય છે. બર્સ એટલે એક પ્રકારની ચીપના ફોર્મમાં મટીરિયલ જે છે વધારાનું એ રહી ગયું હોય, બરાબર, તો એને રિમૂવ કરી તમે એક બેટર લુક આપી શકો છો. ચેમ્ફરિંગ ઇઝ એન એસેન્શિયલ આફ્ટર થ્રેડ કટિંગ ફોર ઇઝી એસેમ્બલી ઓફ થ્રેડ વર્કપીસ વિથ ધ નટ. બરાબર, તમે કોઈપણ જગ્યાએ તમે હેક્સ બોલ્ટ જોયો હોય મિત્રો, આ પ્રમાણે જે હેક્સ બોલ્ટ આવે છે એ તો એ હેક્સ બોલ્ટનો જે એન્ડનો નીચેનો એન્ડનો છેડો છે એ જનરલી એન્ડના છેડા ઉપર શું કરવામાં આવે છે, ચેમ્ફરિંગ ઓપરેશન કરવામાં આવે છે. જો તમે ચેમ્ફરિંગ ઓપરેશન કરો તો એવા કેસની અંદર જે નટ છે, નટ તમે ઇઝીલી હેક્સ બોલ્ટ ઉપર તમે એને એસેમ્બલ કરી શકો છો. ખ્યાલ આવી ગયો મિત્રો, તો આ પ્રકારનું જે ઓપરેશન છે એને કહેવાય ચેમ્ફરિંગ ઓપરેશન્સ. ડ્રિલિંગ, હવે ડ્રિલિંગ ઓપરેશન વિશે તમને મિત્રો ખબર જ છે, મેં તમને બેઝિક જ્યારે ક્લાસિફિકેશન સમજાવ્યું હતું એ દરમિયાન તમને મેં બેઝિક ડ્રિલિંગ ઓપરેશન વિશે સમજાવ્યું હતું. ડ્રિલિંગ એક એવા પ્રકારનું ઓપરેશન છે કે જેના દ્દ્વારા તમે એટલે કે ડ્રિલ બીટ બીજા શબ્દમાં કહેવું હોય તો એ ડ્રિલ બીટ દ્વારા તમે શું કરી શકો, પર્ટિક્યુલર કોઈપણ પ્રકારના વર્કપીસની અંદર તમે શું કરી શકો, હોલ પાડી શકો છો.
तो आ प्रकारनो जे ऑपरेशन छे कहेवाय एने कहेवाय ड्रिलिंग ऑपरेशन्स। बोरिंग ऑपरेशन्स, बोरिंग ऑपरेशननी रिक्वायरमेंट क्यारे पड़े, आफ्टर ड्रिलिंग ऑपरेशन्स। જ્યારે તમે કોઈ ડ્રિલિંગ ઓપરેશન કરી પર્ટિક્યુલર વર્કપીસની અંદર હોલ પાડો, તો એ હોલ પાડ્યા પછી એ હોલને એનલાર્જ કરવા માટે, એટલે કે ધારો કે તમે જે હોલ પાડ્યો છે મિત્રો, ફોર એક્ઝામ્પલ અહીંયા તમે જે હોલ પાડ્યો છે, ધારો કે 10 mm નો હોલ છે મિત્રો, કેટલો 10 mm નો, તો એ 10 mm નો હોલ પાડ્યા પછી જો તમારે એ હોલને 20 mm માં કન્વર્ટ કરવો હોય, એટલે કે 20 mm માં કન્વર્ટ કરવો હોય, તો એવા કેસની અંદર બોરિંગ ટૂલ દ્વારા તમે એને શું કરી શકો છો, 10 mm માંથી 20 mm માં કન્વર્ટ કરી શકો છો। એનો મતલબ શું કર્યું, તમે હોલને એનલાર્જ કર્યો, એટલે કે ડ્રિલિંગ ઓપરેશન દ્વારા તમે જે હોલ પાડ્યો હતો 10 mm નો, એને તમે બોરિંગ ટૂલ દ્વારા એને શું કર્યો, 20 mm માં કન્વર્ટ કર્યો છે। ખ્યાલ આવી ગયો મિત્રો? તો આ પ્રકારનું જે ઓપરેશન છે એને કહેવાય બોરિંગ ઓપરેશન્સ। બોરિંગ ઓપરેશનની અંદર પણ કયું ટૂલ વપરાય છે મિત્રો, સિંગલ પોઈન્ટ કટિંગ ટૂલનો જ ઉપયોગ થાય છે। ખ્યાલ આવી ગયો મિત્રો? તો આ પ્રકારના જે ઓપરેશન છે એને કહેવાય બોરિંગ ઓપરેશન્સ। છેલ્લું અને લાસ્ટ, ટેપર ટર્નિંગ ઓપરેશન્સ। હવે ટેપર ટર્નિંગ મિત્રો, તમને ખબર જ છે કે આ પ્રમાણે તમારે વર્કપીસને કોઈ ટેપર શેપમાં કન્વર્ટ કરવો હોય, તો ટેપર શેપમાં કન્વર્ટ કરવા માટે આ ટેપર ટર્નિંગ ઓપરેશનનો કરવામાં આવે છે। ટેપર ટર્નિંગ જે ઓપરેશન છે, તો એ ટેપર ટર્નિંગ ઓપરેશનની જે છે, તો એની અંદર જનરલી જે ક્રોસ સ્લાઇડ છે, મેં તમને વાત કરી હતી જ્યારે લેથના કમ્પોનન્ટ વિશે જ્યારે સમજાવ્યું હતું એના કન્સ્ટ્રક્શન વિશે, તો એ વખતે મેં તમને ક્રોસ સ્લાઇડ વિશે વાત કરી હતી। તો એ જે ક્રોસ સ્લાઇડ છે, તો એ ક્રોસ સ્લાઇડને શું કરવાનું, એંગલ ઉપર રાખો। જ્યારે અહીંયા તમારે શું કરવું છે મિત્રો, ટેપર ટર્નિંગ શેપમાં વર્કપીસને કન્વર્ટ કરવો છે। તો એવા કેસની અંદર જે ક્રોસ સ્લાઇડ છે, તો એ જે ક્રોસ સ્લાઇડ છે મિત્રો, તો એક જે ક્રોસ સ્લાઇડ છે એને શું કરવાનો, એને મેક્સિમમ એંગલ આલ્ફા જેટલો એંગલ બનશે, એટલે આલ્ફા જેટલો એંગલ તમે સેટ કરી પર્ટિક્યુલર તમે એને ટેપર શેપમાં શું કરી શકો છો મિત્રો, કન્વર્ટ કરી શકો છો। ટેપર મે બી ડિફાઇન એઝ ધ યુનિફોર્મ ઇન્ક્રીઝ ઓર ડિક્રીઝ ધ ડાયમીટર ઓફ ધ વર્ક વિસ મેઝર અલોંગ ઇટ્સ લેન્થ, ઇટ ઇઝ એધર ઇન ડિગ્રીઝ ઓર mm પર મીટર। અહીંયા જો મિત્રો, તમને ફિગરમાં ઇન્ડિકેટ કર્યું છે, તો અહીંયા જે આલ્ફા ઇન્ડિકેટ કર્યો છે મિત્રો, અહીંયા જે આલ્ફા ઇન્ડિકેટ કર્યો છે મિત્રો, જો એનું ઇક્વેશન છે કે 10 alpha ઇઝ ઇક્વલ ટુ D1 - D2/2L, જ્યાં D1 ઇઝ ઇક્વલ ટુ લાર્જ ડાયમીટર અથવા તો લાર્જ સેક્શન ઓફ ધી વર્કપીસ, અને D2 ઇઝ ઇક્વલ ટુ સ્મોલ સેક્શન ઓફ ધી વર્કપીસ, એટલે કે જે આટલી લેન્થ છે મિત્રો D2 છે, અને આ જે D1 છે પોતે કેવી છે મિત્રો, ઓરિજિનલ જે ઓરિજિનલ ડાયમીટર છે વર્કપીસના એ પોતે કયું છે, D1 છે। જ્યારે તમારે એને કન્વર્ટ શેમાં કરવાનું છે, D1માંથી D2માં કન્વર્ટ કરવું છે। જો તમારે D1માંથી D2માં કન્વર્ટ કરવું હોય, એટલે કે તમારે પર્ટિક્યુલર એંગલ ઉપર કન્વર્ટ કરવું હોય, તો એને જે ઇક્વેશન છે મિત્રો, કે 10 alpha ઇઝ ઇક્વલ ટુ D1 - D2/2L, અહીંયા જો મિત્રો L લંબાઈ ઇન્ડિકેટ કરી છે, બરાબર? તો આ પ્રમાણેનું જે ઓપરેશન છે એ ઓપરેશનને મિત્રો કહેવાય ટેપર ટર્નિંગ ઓપરેશન્સ। ખ્યાલ આવી ગયો મિત્રો? તો આ પ્રમાણે લેથ મશીનની અંદર અલગ અલગ લેથ ઓપરેશનનો ઉપયોગ કરી તમે પર્ટિક્યુલર ફિનિશ પ્રોડક્ટમાં કન્વર્ટ કરી શકો છો। ઓકે, થેન્ક યુ વેરી મચ।